Hello, good morning all of you. Welcome you all again in our YouTube channel. Okay, so students, last time ના વિડિયોની અંદર આપણે લોકોએ જે એક પ્રતિબિંબ રચાય છે અરીસા દ્વારા એને કમ્પ્લીટલી શીખી લીધેલું હતું. સો નેક્સ્ટ આજે ત્યાર પછીની થિયરીઓ ચાલુ કરશું. ઓકે, જસ્ટ રિમેમ્બર ધોરણ 10 માં ટોપિક પછી કયા ટોપિક આવેલા હતા? ઓકે, સમજી જશો. એકાદ બે હિન્ટ આપું છું. ઓકે, જરા તમને લોકોને એક એકદમ નાનો પ્રેક્ટિકલ માઇન્ડમાં ડેફિનેટલી વારંવાર કહેવામાં આવેલો છે કે જ્યારે શું કરવામાં આવે તો કે સમજો કે જ્યારે કોઈ બીકર હોય, રાઈટ છે, બીકર છે અથવા કાચનો ગ્લાસ છે, જે પણ સુટેબલ હોય એની અંદર પેનને નાખી દેવામાં આવે, રાઈટ. તે પેન ત્રાસી હોય અને એ પેન તમને એવું બતાવવામાં આવે કે જો આ પેન એક્ચ્યુઅલી તૂટેલી છે. સો ત્યારે એવું લાગતું કે જાદુ છે, પણ ધોરણ 10 કમ્પ્લીટ થઈ ગયું એટલે તમને આઈડિયા આવી ગયો કે સાહેબ આ ઘટના છે કઈ વક્રી ભવન, રાઈટ. કમ્પ્લીટ તમે જે વિચાર્યું છે એકદમ સાચું છે. આ એક વક્રી ભવનની ઘટના છે જે ત્યાં બનતી હોય છે. ઓકે, સો સમજાઈ ગયો ટોપિક શું છે? વક્રી ભવન. એની ચર્ચા આજે આપણે કન્ટિન્યુ કરશું. બટ વેઇટ, ખાલી વક્રી ભવન પેનના તૂટવા સુધી જ છે? એક પાણી ભરેલા કંઈક પાત્રમાં પેન નાખવાની તૂટેલી દેખાઈશું એ જ વક્રી ભવન છે? ખાલી એટલા માટે આ થિસિસ ભણવાની છે તો કે નહીં? થોડું એને બીજા લેવલ ઉપર પણ સમજો. ઓકે, જસ્ટ એક એક્ઝામ્પલ સમજો. આ મારો હાથ છે. એ હાથની પાછળ જો આ કંઈક પાર્ટ મૂકવામાં આવે અને મને પૂછી લેવામાં આવે કે આનો કલર કયો છે, શું લાગે કે મને નહીં ખબર હશે? ડેફિનેટલી સર, દેખાતું નહીં હોય તો કેવી રીતે ખબર પડે કે ભૂરો કલર છે? બટ અત્યારે ભલે મને દેખાતું નથી પણ એક સિમિલર કન્ડિશન હું તમને સમજાવું છું, સમજજો. અત્યારે આપણી આજુબાજુ દેખીતી વસ્તુમાં સૌથી મોટું શું છે? તમારા રૂમની વાત નથી કરતો, આખા બ્રહ્માંડની વાત કરું છું, રાઈટ. નરી આંખે તમે લોકો જે બ્રહ્માંડ જોઈ રહેલા છો અત્યારે, એની અંદર એવું કહી શકીશ કે જે સૂર્ય છે, રાઈટ, હાલ આપણી આજુબાજુની વાત કરું છું, સૂર્ય જે દેખાતો પાર્ટ છે એ આપણને એવું લાગે કે સૌથી મોટો છે. સો જસ્ટ એકવાર માઇન્ડની અંદર આવું વિચારવા પ્રયત્ન કરો કે સૂર્ય મોટો છે તો આપણને સૂર્ય પછી આવેલી વસ્તુઓ, રાઈટ છે, કઈ રીતે દેખાય છે? અત્યારે આપણે જોયું ને, જો વસ્તુ આ રીતે હશે તેની પાછળની વસ્તુ આપણે લોકો એક્ઝેક્ટલી જોઈ શકશું નહીં, છતાં પણ એક સિમ્પલ વસ્તુ એ વિચારવાની રહી કે સૂર્ય આટલો મોટો છે તો એ સૂર્યની પાછળ જો કંઈક હશે તે કેવી રીતે દેખાય છે? ક્લિયર વસ્તુ છે? ઓકે, બીજું પણ આગળ આવે તમારે ઘણી બધી વસ્તુઓ જો જાણવી હોય તે રીતે જાણી શકાય છે. બીજી પણ એક વસ્તુ યાદ કરો, તમને હવે એક્ઝામ્પલ આપવામાં આવતું હતું. સૂર્યોદય થવાના 4 મિનિટ પહેલા જ સૂર્ય દેખાવાનો ચાલુ થઈ જાય. હે સાહેબ, રાઈટ છે. મતલબ કે સમજો કે સૂર્ય જરા સરફેસ થી ઉપર આવવાનો હોય, હજુ આવ્યો નથી, પરંતુ એ આવવાના 4 મિનિટ પહેલા જ આપણને દેખાવાનું ચાલુ થઈ જાય કે સૂર્ય ઉપર આવી ગયો છે. સિમિલરલી સૂર્યાસ્ત વખતે પણ એની જ ઊંધી ઘટના પણ બનતી હોય છે. ઓકે, હવે આઈડિયા આવે છે? સો આ જે બધું થઈ રહેલું છે, આ જે બધી ઘટના છે એના મૂળભૂત ભાગ તરફ જે જવાબદાર વસ્તુ છે એ વક્રી ભવન છે. સો આ બધી વસ્તુને યોગ્ય રીતે સમજી શકીએ એના માટે આજનો ટોપિક ચાલુ કરતા ગયા, વક્રી ભવન, રિફ્રેક્શન. ઓકે, સો કામ સ્ટાર્ટ કરીએ કે સમજો પરાવર્તન અને વક્રી ભવનના ભેદ દ્વારા આપણે કન્ટિન્યુ કરશું. પરાવર્તન શું છે એ તો આપણે આપણા લેક્ચરમાં કમ્પ્લીટ કર્યું છે. જો બાકી હોય તો પાછળના 5 વિડિયો જોઈ લેવો, તમને જોવા મળશે, પછી આને સમજવાનું ચાલુ કરજો. સો કન્ટિન્યુ કરતા ગયા. આજે જે ટોપિક જોવાના છે એ છે વક્રી ભવન. વક્રી ભવન ને વક્રી ભવન, રાઈટ? શું છે? વક્રી ભવન, રાઈટ. જનરલી વક્રી ભવનને રિફ્રેક્શન પણ કહેવામાં આવતું હોય છે. ક્લિયર? કામ કન્ટિન્યુ કરતા ગયા. વક્રી ભવન ક્યારે થાય છે સમજો. જો અપારદર્શક અને ચળકતી સપાટી હતી તો ત્યારે પરાવર્તનની ઘટના બનતી હતી. ક્લિયર થશે કે? પરંતુ વક્રી ભવનની ઘટના ક્યારે બને? સો જોઈએ, જે તમને લોકોને એક્ઝામ્પલ માઇન્ડમાં છે એ જ એક્ઝામ્પલનો પણ આપણે ઉપયોગ કરીશું. સો અત્યારે મેં તમને આ બાજુ બતાવવા માંગુ છું. સર, સમાંતર તૂટક રેખાઓ દોરવામાં આવે છે, પણ ફિઝિક્સ બહુ મોટું છે. એઝ્યુમ કરી લો કે મેં જે આ દોર્યું છે ને એ પાણીનો એક ભાગ છે, એટલે કે મીડિયમ છે જે પાણીનું છે. સો સમજો કે આ પાણીનું મીડિયમ છે. ક્લિયર? અને ઉપર જે મીડિયમ છે એ કયું છે? હવા છે. સો હવે એની થગાડી સમજવું ઈઝી થઈ જશે કે ભાઈ બે અલગ અલગ માધ્યમો આપણે લીધેલા છે. ઉપર જે છે હવા છે અને નીચે જે છે શું છે? પાણી છે. હવે કામ ચાલુ કરતા આવીએ, રાઈટ. સો હવા અને પાણીના માધ્યમને આપણે આગળ વધારશું. અત્યારે તમને એવું કહી શકાય કે આ જે પાર્ટ તમને જોવા મળે છે એ હવા અને પાણીને છૂટી પાડતી સપાટી છે, રાઈટ. શું છે? છૂટી પાડતી સપાટી. એવું કહી શકાય કે માધ્યમને અલગ કરતી સપાટી. ઓકે, સો ધ્યાન આપતા જાઓ કે આ જે છે માધ્યમને શું છે? અલગ કરતી સપાટી છે.
ચલો હવે આપણે આ જ ઘટનાને આગળ વધારીએ. દર વખતે જે રીતે કિરણ આપાત થાય એવી રીતે આપણે આ ઘટનામાં પણ એક કિરણ આપાત કરીએ. ઓકે, થોડું ડાર્ક કરી દઈએ એટલે સમજવામાં સારું રહેશે. સો સમજો કે અહીં કિરણ આપાત થયો. મેં અત્યારે તમને એવું કહી શકીશ કે કિરણ હવામાંથી આપાત થયો. એ કઈ જગ્યાએ આપાત થયો? બે માધ્યમોને છૂટી પાડતી સપાટી, ઉપર હવા છે, નીચે શું છે? પાણી છે. આ પરિસ્થિતિ જવાબદાર છે વક્રીભવનની ઘટના બનવા માટે. ક્લિયર? તો સમજો કે હવે આગળ શું થશે? સો આ જે એરિયો છે એને હું એવું કહી શકીશ કે એક લંબ છે. રાઈટ? આ જે એરિયો છે એ પોતે શું છે? લંબ છે. અને લંબને કઈ જગ્યાએ દોરેલો છે? જે બિંદુએ કિરણ આપાત થયેલો છે એ જગ્યાએ. સો જેને આવતા જાઓ કે આપણે અત્યારે એક પોઈન્ટ આપો એટલે આપી દેવાય, નહીં આપો તો કોઈ ના નથી પાડવાનું. સો સમજો કે આ P છે, આ Q છે. ક્લિયર? તો જ્યારે પ્રકાશનું કિરણ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત થાય, રાઈટ છે, તો જનરલી આ કિરણને આવી રીતે આગળ જવું જોઈએ. જો શું છે? આ એની મૂળ દિશા હતી કે કદાચ આ દિશાની અંદર કિરણ આગળ જવું જોઈતું હતું. ક્લિયર છે? પરંતુ અહીં જે ઘટના બને છે ને વક્રીભવન કહેવાય. અને એ ઘટનાના કારણે આ કિરણ બે રીતે થશે. કાં તો આ કિરણ દૂર જશે, કાં તો આ કિરણ નજીક આવશે. સર કોની દૂર ને કોની નજીક? તો બકાને લંબ બોલાય. શું બોલાય? લંબ એટલે કે નોર્મલ. તો એ કિરણ આ પ્રકારની ઘટનામાં નજીક આવી જાય છે, લંબની નજીક આવે છે. ક્લિયર થશે કે? સો આ રીતે તમને જનરલી એવું શીખવામાં આવતું હતું કે પેન મૂકવામાં આવી રીતે આવેલી હોય, પરંતુ વક્રીભવનના કારણે પેનનો નીચેનો જે ભાગ છે એ તમને આમ થોડો નીચેના બાજુ દેખાશે, એટલે કે તૂટેલો દેખાશે. સો એ ઘટના માટે જે જવાબદાર હતું એ વક્રીભવન હતું. અને અહીંયા પણ જે તમે જોયું છે એ વક્રીભવનની જ ઘટના છે. સો હું આને ડિફાઇન કરું છું કે વક્રીભવન કોને કહેવાય. ધ્યાન આપજો, થોડું વ્યવસ્થિત સમજો અને નોટમાં લખતા પણ જજો. જ્યારે પ્રકાશનું કિરણ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત થશે. જ્યારે પ્રકાશનું કિરણ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત થશે ત્યારે બે માધ્યમોને છૂટી પાડતી સપાટી બાદ લંબ તરફ કાં તો એ નજીક આવશે, કાં તો એ દૂર જશે. ક્લિયર? હવે આટલું બધું લોકો સર કોમ્પ્લિકેટેડ લાગે, થોડું ઇઝીલી બતાવો. સો ઇઝીલી બતાવી દેના આપતા જાઓ. જ્યારે પ્રકાશનું કિરણ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત થાય ત્યારે આ કિરણ પોતાની દિશા બદલે છે. આવી ગયું બધું? રાઈટ? મતલબ કે કાં તો લંબની નજીક આવશે, કાં તો લંબથી કાં જશે? દૂર. એટલે કે પોતાની દિશાને શું કરે છે? બદલે છે. અને આ જે ઘટના છે એ ઘટનાને આપણે ઓળખતા જ છે, મેં કે નવું નથી બનાવ્યું. આ જે ઘટના છે એને શું બોલવામાં આવતું હોય? વક્રીભવન. ઓકે, સો જે વક્રીભવન છે તમારી સામે ડિસ્પ્લે છે. સાથે સાથે અહીંયા બીજા નામો પણ જોઈ લઈએ કે આપણે કોને શું કહેવાના છે. આ આપણા માટે આપાત કોણ છે? એટલે કે આપાત કિરણ લંબ સાથે બનાવેલો ખૂણો, તો આપણે એને I કહીશું. ક્લિયર થશે કે? ઓકે, નેક્સ્ટ લગાવી. લંબ સાથે જ ખૂણો જોવાનો હોય તો અત્યારે એ જે ખૂણો બને છે, રાઈટ? સમજો કે આ કયું કિરણ છે? સર હવે હું તો આવડું છે બધું બોલ્યા નહીં. આપાત કિરણ. આ કયું કિરણ કહેવાય? વક્રીભવનની ઘટના થઈ ને તેને બોલાશે વક્રીભૂત કિરણ. ક્લિયર થયું કે? કયું કિરણ બોલાશે? વક્રીભૂત કિરણ. અને એના માટે જે ખૂણો બને એને વક્રીભૂત કોણ કહેવાય? I incident angle. અહીંયા રિફ્લેક્શન એંગલ માટે તમે R લખવું હોય તો લખી શકો. રાઈટ? કયો કોણ કહેવાય? વક્રીભૂત કોણ. અધરવાઇઝ પેલું તો છે જ થીટા 1 અને થીટા 2. આપણી પાસે એ પ્રકારના નામો કોઈ ચીટિંગ શકવાનું નથી. તમારો જન્મસિદ્ધ અધિકાર છે. હા સાહેબ, બહુ સરસ, થેન્ક યુ. ઓકે, સજન આપતા છે. I અને R સુધી આપણે લોકો ક્લિયર થઈ ગયા. વક્રીભવનની ઘટના રેડી થઈ ગઈ. સાથે સાથે કન્ટિન્યુ કરતા કે વક્રીભવનના નિયમો, જેવી રીતે આપણે લોકો શીખેલા પરાવર્તનના નિયમ. સો કન્ટિન્યુ કરશો કે વક્રીભવનની ઘટના પતી ગઈ ત્યાર પછી નેક્સ્ટ આગળ વક્રીભવનના શું જોવાના છે? નિયમો. ચલો ઉપર જોઈએ. સો કન્ટિન્યુ કરતા જશો. નિયમો. ચલો નિયમોની અંદર સૌથી પહેલો નિયમ ભેગા નહીં થાય, કાળજી રાખજો. પરાવર્તન અને વક્રીભવન. હા કે ના? ઓકે, સો જે વક્રીભવનના નિયમો છે એમાં સૌથી પહેલો નિયમ સમજો. પરાવર્તનની અંદર જે બીજો નિયમ જોયો ને એના જેવો છે. જો ચેક કરીએ. એક જ સમતલ છે. આ એક જ સમતલની અંદર આપાત કિરણ આવી ગયું, લંબ આવી ગયું અને વક્રીભૂત કિરણ આવી ગયું. ત્રણ વસ્તુ બની ગયો. કઈ કઈ વસ્તુ? આપાત કિરણ, લંબ, વક્રીભૂત કિરણ. ક્લિયર થશે કે? સો આ પહેલો નિયમ રેડી થઈ ગયો પરાવર્તનની રીતનો જ. રાઈટ? શું નિયમ રેડી થયો? તો કે સર આપાત કિરણ, બહુ સરસ. પછી તો કે આપાત કિરણ પછી જે લંબ છે, લંબ પછી તો કે જે છેલ્લું છે એ છે વક્રીભૂત કિરણ. અને આ ત્રણ વસ્તુ, રાઈટ? આપાત કિરણ, લંબ, વક્રીભૂત કિરણ. કાં તો કે કાં સાહેબ ભૂલ થઈ ગઈ લખવામાં તમારી. એક જ સમતલમાં
આવેલા હોય છે. સાહેબ એક જ ઘરમાં 3 જણા રહેતા છે અને બટવારો તો થશે જ. ઓકે, એ બધી વસ્તુને સાઈડ ઉપર મૂકી દો, ભણવામાં ધ્યાન આપી. સો એક જ સમતલમાં 3 વસ્તુ આવેલી છે. હા કે ના? કન્ટિન્યુ કરશું. ધ્યાન આપજો. બીજો નિયમ બહુ જ અગત્યનો છે. તમને એ નિયમ યાદ છે, જસ્ટ એ રિવિઝન થવાનું છે. પણ એ નિયમ પછી અહીંયાથી ઘણી બધી થિયરીઓ આપણે આગળ કરવાના છે. સો બેટર છે કે એને વ્યવસ્થિત શીખી લેજો. ક્લિયર? ધ્યાન આપજો. આના પછી જે નિયમ છે નંબર 2, ડાયરેક્ટલી નામ નથી આપતો પણ નામ આપી દે, કારણ કે તમને સમજવામાં ઈઝી રહેશે. તો બધા નામ સાંભળ્યું છે. સ્નેલ. હા સર, યાદ આવી ગયું, એકદમ સરસ. ઓકે, કમ્પ્લીટ. સો સ્નેલનો નિયમ. સો તેનો જો આ નિયમ જે આપણે જોવાના છે સ્નેલનો નિયમ જ છે, પણ પહેલા જોઈએ કે નિયમ શું છે, પછી નામ તે યાદ રહી જવાનું છે. ઓકે, તેનો છે જે વક્રી ભવનની ઘટના થાય છે એની અંદર કન્ટિન્યુઅસલી ઓબ્ઝર્વેશન કરવાથી એક નાનો નિયમ નીકળી આવે છે. શું નિયમ છે સમજો. આઈ નો મિનિંગ આપાતકાળ, રાઈટ? સમજવામાં કાળજી રાખજો. આઈ નો મિનિંગ શું છે? આપાતકાળ. આર નો મિનિંગ શું છે? સર વક્રીભૂત કોણ. આપાતકોણ અને વક્રીભૂત કોણના સાઇન, એટલે કે બંનેની વેલ્યુ સાઇન આધારિત લેવાની છે. એટલે કે જે પણ ખૂણો હશે એની સાઇનમાં વેલ્યુ, જે પણ ખૂણો હશે એની સાઇનમાં વેલ્યુ. તો એ બેનો જ્યારે પણ ગુણોત્તર લેવામાં આવે તો આ ગુણોત્તર હંમેશા અચળ બનતો છે. ક્લિયર થશે ને? સો આ બીજો નિયમ છે. સમજો બીજો નિયમ શું છે. આપાતકોણ અને વક્રીભૂત કોણ ના સાઇનના મૂલ્યોનો ગુણોત્તર અચળ હોય છે. આ જે અચળ મળ્યું એ નિયમને આપણે શું કહેવાના? સ્નેલનો નિયમ. પણ આ અચળ છે ને આપણે કંઈક કહેશું. ધ્યાન આપજો. આ શબ્દ બધાને ખબર હશે પણ મીનિંગ સમજવો જરૂરી છે, રાઈટ? સો ધ્યાન આપજો કે આ ગુણોત્તર જે મળ્યો અચળ તો છે, પરંતુ એ લોકો કે sin i sin r આ ગુણોત્તર અચળ છે. એને જે નામકરણ આપ્યું એ ઈટા તરીકે દર્શાવ્યું છે. હવે કોઈને ઈટા કહેશે, કોઈ n કહેશે. લખજો ભાઈ n છે, રાઈટ? ને કઈ જતું નથી રહેવાનું, સમજણ હોવી જોઈએ. સો આ n છે. અત્યારે યાદ રાખજો કે n નો મીનિંગ આપણે લોકો ઉપર ખાલી નામ દ્વારા મેળવી લઈએ અને બોલાય વક્રી ભવનાંક, રાઈટ? શું બોલાશે? વક્રી ભવનાંક. પણ આ શબ્દને ડિટેલમાં સમજવો પડશે, કારણ કે હવારે ઉઠીને કોઈ પૂછી લે કે વક્રી ભવનાંક એટલે શું, ઊંઘ ભૂલી જાય પણ વક્રી ભવનાંક નહીં આવડે. ક્લિયર? સો વક્રી ભવનાંક અત્યારે શબ્દ મગજમાં રાખજો, એને સમજાય ડિટેલમાં. સો જે વક્રી ભવનાંક n છે, પણ n કેવી રીતે? તો ધ્યાન આપજો. કિરણ હવામાંથી કણ ગયું પાણીમાં, પાણીમાં એનું વક્રીભવન થયું. તો આ વક્રીભવનાંક તમને જનરલી પાણી માટે ઇન્ડિકેટ કરશે. તો અત્યારે શું કહેવાય? આ પહેલું માધ્યમ લઈ લે અને આ બીજું માધ્યમ લઈ લે. તો અહીંયા આવું લખીશ 2 1. શું લખવામાં આવશે? 2 1. તો આ n21 નો મીનિંગ સમજો શું થશે. હું કમ્પ્લીટલી લખું છું અને જે આપણને વારંવાર આદત છે પાછળથી આગળ બોલવાનું, રાઈટ? પાછળથી કા બોલવાનું? આગળ. એટલે સમજવામાં અને લખવામાં ઈઝી રહે. અને એવું બોલાય કોને? n21 ને કે ઓકે માધ્યમ, રાઈટ? પહેલો 1 ની સાપેક્ષે માધ્યમ 2 નો શું? તો કે વક્રીભવનાંક. હજુ પણ આ શબ્દ તો સમજવાનો બાકી છે, પણ અત્યારે ખાલી જસ્ટ સમજો કે આપણે કા એન્ટર થઈ રહેલા છે. સો n21 નો મીનિંગ એવો બોલે કે 1 ની સાપેક્ષે 2 નો શું છે? વક્રીભવનાંક. અને સાથે સાથે n21 નું એક સમીકરણ પણ યાદ રાખજો કે ઉપર n2 આવે અને નીચે n1 આવે. એટલે 2 એટલે બીજાનો વક્રીભવનાંક. ક્લિયર થશે ને? અને નીચે જે 1 છે એનો મીનિંગ શું થાય? પહેલાનો, એટલે કે માધ્યમનો શું લેવાનું? વક્રીભવનાંક. ક્લિયર? સો અહીંયાથી જ આ નિયમ આપણે થોડો આગળ વધારી શકીએ, રાઈટ? સાહેબ કેવી રીતે આગળ વધશે? તો કે જોઈ લો. હવે આ જ આપણો નિયમ બનેલો હતો એની અંદર જસ્ટ અચળની વેલ્યુ મૂકશું એટલે આપણી પાસે નિયમનું એક સમીકરણ રેડી થશે કે sin i sin r sin i sin r is equal to n21 એટલે કે વક્રીભવનાંક પહેલાની સાપેક્ષે બીજાનો, રાઈટ? સો એ n21 આપણે લખી શકીએ કે n2 n1. આ સમીકરણ ઘણી બધી વખત આપણને થિયરીઓમાં અને કેટલાક MCQ ના દાખલાઓને સોલ્વ કરવા માટે પણ કામ આવશે. સો માઇન્ડમાં વ્યવસ્થિત આને સેટ કરી રાખજો. ક્લિયર? અને ઉપર લખી શકાય, ઉપર જાય તો n1 sin i is equal to n2 sin r. પણ કામ કરશે ત્યારે રીતે લખવાનું ચાલુ કરશું. અત્યારે અહીંયા સુધી પહોંચો. મેઇન વસ્તુ છે આપણે વક્રીભવનાંકને સમજવાનું. સો ધ્યાન આપજો કે અત્યારે આપણે જે સમજવાના છે વક્રીભવનાંક. પણ જ્યારે કોઈ એક માટે હોય, એટલે કે ખાલી પાણી માટે કે ખાલી હવા માટે, ત્યારે આપણે એને બોલવાના છે નિરપેક્ષ વક્રીભવનાંક. સો ધ્યાન આપતા જાઓ. શબ્દ આપણે જે વાપરવાના છે નિરપેક્ષ વક્રીભવનાંક. સર હવે આ થોડું કોમ્પ્લિકેટેડ થાય છે, વેલો ક્લિયર કરો. ઓકે, સો આપણે સીધે સીધે સમજી લઈએ કે બસ શું છે. રાઈટ? જો તમે જોઈએ તો શું કહેવાનું? વક્રીભવનાંક કાંથી આપણે ડિસાઈડ કરીશું કે ભાઈ કયા માધ્યમનો કેવો આવે.
તો એના માટે તમે જો કે નિરપેક્ષ વક્રી ભવનાંક આપણે કેવી રીતે ડિફાઇન કરવાના છે. સો નિરપેક્ષ વક્રી ભવનાંક એટલે કે પર્ટિક્યુલરલી કોઈ પણ મધ્યમનો વક્રી ભવનાંક n તે કેવી રીતે ડિસાઈડ થયો તો કે એના માટે પહેલા સિમ્પલ એક સમીકરણ માઇન્ડમાં ફિટ કરો. ઉપર આવશે c અને નીચે આવશે v. ઉપર આવશે c અને નીચે આવશે v. તો આ જે c છે એ ડેફિનેટલી શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ છે, જે તમને લોકોને આઈડિયા છે. શૂન્યાવકાશમાં શું છે તો કે પ્રકાશનો વેગ, અને એની વેલ્યુ તમને ખબર જ છે કેટલી સર, કેટલી એટલે વખત અને આવડવી જોઈએ 3 × 10 ની કેટલી ઘાત 8. વેગ એટલે શામાં આવે મીટર પર સેકન્ડ. સો હોપ સો તમે રિપીટ કરી લો. ચલો ધ્યાન આપજો. c એટલે શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ છે. આ v એટલે તમે જે માધ્યમ માટે વક્રી ભવનાંક શોધતા છો, રાઈટ, સમજો પાણી માટે, કાચ માટે, તો તમે જે માધ્યમ માટે વક્રી ભવનાંક શોધો છો એ માધ્યમ માટે પ્રકાશનો વેગ એટલે આ શું છે તો કે જેટલા શૂન્યાવકાશ હતું એવી રીતે આ શું છે v એટલે માધ્યમ માટે પ્રકાશનો વેગ. કારણ કે આપણને ખબર છે અલગ અલગ માધ્યમોમાં પ્રકાશનો વેગ કેવો આવે, અલગ અલગ આવે, જે આની કરતા તો ઓછો છે. કમ્પ્લીટ. સો આ બેનો ગુણોત્તર લેવાથી જે n મળે એને માધ્યમ માટે શું કહેવાય, વક્રી ભવનાંક. સો અમુક વક્રી ભવનાંક છે જે તમને મળ્યો હોવા જોઈએ, રાઈટ, આપણા લોકોની ફર્ધર સ્ટડી બેટર બને એના માટે. સો તેને આપજો કે કયા કયા વક્રી ભવનાંક છે. n હવા માટે, જો તેને આપજો સિમ્પલ હશે, હવા માટે તો c છે, અને જનરલી હવાની અંદર બી પ્રકાશનો વેગ આપણે સિમિલર જ લેતા છે. તો ઉપર અને નીચે સરખું સરખું જ આવી તો ડેફિનેટલી આઈડિયા આવે કે સર અંશ અને છેદ સરખો છે, તો આન્સર કેટલો હશે 1. એટલે હવા માટે વક્રી ભવનાંક 1 છે, અને એના કમ્પેરમાં આપણે બીજા બધા માધ્યમોના વક્રી ભવનાંકને નક્કી કરશું. સો હવાનો વક્રી ભવનાંક થઈ ગયો n. પાણી માટે જો આ બધી સ્ટાન્ડર્ડ વેલ્યુ છે, યાદ રાખી લેજો. અને 4/3 પણ કહેવામાં આવે, અધરવાઇઝ તમે આ રીતે પણ યાદ રાખી શકો 1.33. c ત્યાર પછી n. કાચ માટે તમને લોકોને આવડવું જોઈએ 1.5. અમુક વખત 5 થી થોડો આગળ એકાદ બે ડિજિટ હોય, પણ 1.5 એ સ્ટાન્ડર્ડ છે, રાઈટ છે. ત્યાર પછી n. તેલ માટે, રાઈટ, બધા પ્રકારના તેલ માટે સરખું નથી, પણ આપણે જે એકાદ બે MCQ ની અંદર જોવા મળે એવા છે ને એ 1.28 ની નજીક જેવા છે. ક્લિયર છે. પરંતુ એક આડી કામનું છે n હીરા માટે. વાહ સાહેબ વાહ, હીરો, હા, ડાયમંડ, રાઈટ, કોહિનૂર યાદ આવી જશે, જો કે ઇન્ડિયામાં નથી, ઇન્ડિયાનો છે ભલે. સો n હીરા માટે, એ n હીરા માટે 2.42, રાઈટ, હીરાનો વક્રી ભવનાંક છે 2.42. આ બધી વેલ્યુઓ પણ ઘણી બધી થીસીસો આગળ સમજાવવા માટે બહુ જ કામનું છે, રાઈટ. તો આ બધાને એકવાર માઇન્ડમાં રાખી મૂકજો. સર એવું લાગે કે આ બધું ગોખવું પડે, ના બકા, તું જેમ જેમ ભણશે ને ધીમે ધીમે તેમ પ્રેક્ટિસથી આ બધું યાદ રહી જશે. ક્લિયર છે. એટલે ગોખમ બુક નહીં કરતો, ખાલી જોતો જા. તમે ખાલી જોતા રહેશો, તે ધીમે ધીમે માઇન્ડમાં સેટ થઈ જશે. સો આટલી વસ્તુ અત્યારે આપણે લોકોએ ક્લિયર રાખવાની છે. n એ વક્રી ભવનાંક છે, c/v તરીકે આપણે લોકો એને ફાઇન્ડ આઉટ કરશું, અને જનરલી એને બોલવામાં આવે કે નિરપેક્ષ વક્રી ભવનાંક. ક્લિયર થશે કે? સો જનરલી આપણે અહીંયા સુધી ક્લિયર કરેલું છે. એકાદ બે MCQ બીજા હોય છે, સો MCQ ને આપણે અલગ સેશનની અંદર ચેક કરતા રહેશું. આજના આ વક્રી ભવનાંકના ટોપિકને આપણે અહીંયા ક્લિયર કરશું. હોપ સો તમને વક્રી ભવન શું છે પ્રોપરલી સમજાયું હશે. સો આજે થિયરીમાં લખીને કમ્પ્લીટ કરવું, વક્રી ભવનની વ્યાખ્યા, આકૃતિ, વક્રી ભવનના નિયમો. ક્લિયર થશે કે? આ જે માહિતી દર્શાવી છે એ એઝ અ નોલેજ તરીકે હંમેશા ક્લિયર હોવી જોઈએ. કદાચ એક માર્કના MCQમાં આપણને આવી બધી વસ્તુની જરૂર પડી શકે. સો આપ સર્વ ફરી પાછું એકવાર દર વખતે કહેવાનું થાય છે રીતે જ ઘરે રહીને યોગ્ય સ્ટડી કરતા હશો એવો મારો વિશ્વાસ છે, અને આ વિશ્વાસને આપ સર્વ સંપૂર્ણપણે જાળવી રાખજો. ઘરે રહેજો, સુરક્ષિત રહેજો, વિડીયોને બાકીના લોકો સુધી પહોંચાડતા રહેજો, એ માટે શેર કરતા રહેજો, અને ફરી પાછું આપના ધોરણ 12 સાયન્સના અભ્યાસને વધુ ગંભીરતાપૂર્વક સમજી શકશો, અને પોતે એટલું જ મનને સ્થિર રાખીને આ અભ્યાસમાં પોતે મંડ્યા રહેજો. એ જ આપણને શુભકામનાઓ. જય હિન્દ.